નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવીશું પાલક પનીરની જોરદાર રેસીપી. મને ખબર છે જનરલી ઘણા ઘરોમાં પ્રોબ્લેમ હોય છે કે સાંજે શું બનાવીશું, આને આ નથી ભાવતું, આને તે નથી ભાવતું. પણ આજે આપણે પાલક પનીરની એવી રેસીપી બનાવશું કે જેનાથી તમારા ઘરના સભ્યો પણ આંગળા ચાટતા રહી જશે. પણ તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો આવી જ અવનવી રેસીપીઓ જોવા માટે. લાઇક અને શેર કરો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે. તો આવો રેસીપી શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે એક નોનસ્ટિક પેનમાં પાણી લઈશું અને પાલકને બ્લાન્ચ કરીશું. બ્લાન્ચ કરવું એનો મતલબ કે પાલકને થોડાક અંશે નરમ પાડી દેવી, જેનાથી એની ગ્રેવી પણ સરખી થશે અને એનો કલર પણ ગ્રીન ને ગ્રીન જ રહેશે. પાલક થોડી બ્લાન્ચ થઈ જાય ત્યારબાદ આપણે એને પાણીમાંથી કાઢીને તેને ઠંડા પાણીથી ધોઈ લઈશું અને મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી લઈશું. ત્યારબાદ આપણે ગ્રેવીની તૈયારી કરીશું. એક પેનમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ એમાં લાંબી સુધારેલી ડુંગળી નાખીશું અને ચલાવીશું. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ આપણે એમાં ટમેટા નાખી દઈશું. ત્યારબાદ મીઠું, મરચું પાવડર, જીરા પાવડર અને થોડો ગરમ મસાલો આટલું એડ કરીને ચલાવતા રહીશું. ગ્રેવી પાકી જાય પછી તેને મિક્સરમાં પીસી લઈશું. હવે એક પેનમાં થોડું તેલ લઈએ. તેલ ગરમ થાય ત્યારબાદ એમાં આદુ, મરચું અને લસણને ખાંડીને તેલમાં પાકવા દઈશું. યાદ રાખો મિત્રો, ખાંડીને જે સ્વાદ આવે છે તે મિક્સરમાં નથી આવતો, માટે તમારે ખાંડીને જ આદુ, મરચું, લસણ નાખવું. અને જો તમે લસણ ના ખાતા હોય તો તમે લસણ સ્કીપ કરી શકો છો. મારી પાસે લસણની પેસ્ટ છે તો હું એ યુઝ કરીશ. હવે તેમાં આપણી બનાવેલી ગ્રેવીની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ તેમાં પાલકની પેસ્ટ નાખી દઈશું અને ચલાવીશું. હવે તેમાં મીઠું, મરચું પાવડર, જીરા પાવડર અને હળદર નાખીશું. ત્યારબાદ ચલાવીશું. અને આ મસાલા શાકમાં ચડી જાય પછી તેમાં પંજાબી શાકનો મસાલો એડ કરીશું. અગર પંજાબી શાકનો મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ યુઝ કરી શકો છો.
ત્યારબાદ આપણે તેમાં થોડી મલાઈ ઉમેરીશું, જેથી રેસ્ટોરન્ટ જેવો જ સ્વાદ અને ટેક્સચર આવે. બહારનું ક્રીમ એડ કરવું તેના કરતાં ઘરની મલાઈ એડ કરવી સારી, કારણ કે આપણને ખબર તો રહે છે કે આપણે એમાં શું નાખ્યું છે. હવે આપણે તેમાં પનીરના ટુકડા નાખી દઈશું અને ચલાવીશું. લો, થઈ ગઈ એકદમ પાલક પનીરની જોરદાર રેસીપી રેડી. અને સ્વાદ પણ ગજબ હતો, કેમ કે હું જે બનાવું છું એ મારા ફેમિલીને જ ટેસ્ટ કરવા આપું છું, જેથી મને ખબર પડે કે સબ્જી કેવી બની છે. આ સબ્જીને તમે પરોઠા કે નાન સાથે સર્વ કરી શકો છો. તો ચાલો મિત્રો, હું તમને મળીશ એક નવા વિડીયો સાથે, એક નવી અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી હસતા રહો, ખાતા રહો.